ઈસુનો મહિમા, ઈસુનો આભાર. હાલેલુયા. ગઈકાલે આપણે શીખ્યા કે આપણ સૌને પ્રભુની વાણીની જરૂર છે. આપણે તેની પોતાની બનાવીએ અને આપણા હૃદયમાં ગ્રહણ કરીએ. આપણે ગઈકાલે શીખ્યા કે પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી શ્રદ્ધા આવે છે. પવિત્ર આત્માને એટલી જ સમજણ પડે છે કે તેને કઈ ક્ષણે શાની જરૂર છે. એટલે પવિત્ર આત્મા જ છે જે વાણીને યોગ્ય દિશામાં દોરે છે અને આપણા માટે જીવંત કરે છે. ચાલો આપણે બાઇબલમાંથી એક સુંદર મજાનું ઉદાહરણ લઈએ અને સમજીએ. આ છે પ્રભુની અભિષિક્ત સ્ત્રી કુંવારી મરિયમ. પ્રભુની જય. એ બાઇબલમાં આવેલા ઘણા બધા ઉદાહરણોમાંનું એક ઉત્તમ ઉદાહરણ છે. તે બતાવે છે કે પ્રભુની વાણી સાંભળવાથી કેવી રીતે શ્રદ્ધા આવે છે. હાલેલુયા. હું અહીં વાર્તા કહેવા નથી આવ્યો, પરંતુ એક સત્ય રજૂ કરવા આવ્યો છું કે કેવી રીતે શ્રદ્ધા આવે છે. આપણે અહીં જોઈએ છીએ કે કુંવારી મરિયમ એક નાનકડા નાઝરેત ગામમાં રહેતી હતી. એક દિવસ પ્રભુનો દૂત સંદેશ લઈ તેની પાસે આવ્યો. ચાલો આપણે ઝડપથી લુકનો ગ્રંથ અધ્યાય 1 કડી 30 અને આગળ વાંચીએ. ત્યારે દેવદૂતે તેને કહ્યું, ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો તેને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે. તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને પરાત પરનો પુત્ર કહેવાશે. મરિયમે દેવદૂતને કહ્યું, એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી. દેવદૂતે જવાબ આપ્યો, પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી. મરિયમે તેમને કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું. તારી વાણી મારે વિશે સાચી પડો. પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો. હવે અહીં કુંવારી મરિયમનો પ્રભુના જન્મ માટે નિમિત્ત બનવાનો અનુભવ છે. આવા ચમત્કારનું માધ્યમ બનવાનો એક જ પ્રસંગ પૂરી દુનિયાના ઇતિહાસમાં છે. હવે આપણે જોઈશું કે મરિયમ કેવી રીતે આ ઉત્તમ ચમત્કારને પામી શક્યા. પહેલું, દેવદૂત પ્રભુ તરફથી વાણી લઈ આવે છે. આ છે પ્રભુનો રહેમા શબ્દ. આપણે શીખ્યા કે રહેમા એટલે પ્રભુનો ઉચ્ચારેલો શબ્દ. આ વાણી એવી હતી જે મરિયમે ક્યારેય વાપરી હોય. તેમણે ક્યારેય આવું યોજ્યું હોય, ક્યારેય આના વિશે વિચાર્યું હોય કે ક્યારેય ઈચ્છ્યું પણ હોય, કારણ આ સમયે મરિયમ લગ્ન ગ્રંથિથી જોડાઈ ન હતી. પ્રભુ તરફથી આ વાણી તેના મનમાં ગઈ જ ન હોત, પરંતુ દેવદૂત આ વાણી લઈને આવ્યો. પ્રભુએ સૌથી પહેલું પગલું ભરીને શરૂઆત કરી, અને આ તેના માટે પ્રભુની યોજના હતી. ઈશ્વરનો જય. ભગવાને બોલાવી, પસંદ કરી, અભિષિક્ત કરી, એ પ્રભુની યોજના હોવા છતાં મરિયમે ક્યારેય વિચાર્યું ન હોત કે આવું તેના માટે યોજાયું હતું. એટલે પહેલું પગથિયું પ્રભુની યોજના તેના માટે રેમા શબ્દની રૂપે આવ્યો. તે છે પ્રભુનો ઉચ્ચારેલ શબ્દ. હાલેલુયા. આપણે પહેલા પગથિયાથી શું શીખીએ છીએ?
પહેલું પગથિયું એ એક અનુભવ છે. મરિયમે આ વાણીનો કેવો પ્રત્યુત્તર આપ્યો? શું તેણે આ વાણીને સ્વીકારી? હા. શું તેણે તેને માટે પોતાનું હૃદય ખોલ્યું? હા. શું તેણે તેનો પ્રતિકાર કર્યો? ના. શું તેણે દલીલ કરી? ના. શું તેણે કારણ પૂછ્યું? ના. શું તેણે વિરોધ કર્યો? ના. ઈશ્વરની જય. તેણે ફક્ત કહ્યું, હું તો ઈશ્વરની દાસી છું, તમારી વાણી મારા વિશે સાચી પડો. આપણે જોઈએ છીએ કે પ્રભુએ પહેલ કરી. દેવદૂત પ્રભુની ઉચ્ચારેલ વાણી લઈ આવે છે. કુંવારી મરિયમ પ્રભુનો રેમા શબ્દ એટલે કે પ્રભુનો ઉચ્ચારેલ શબ્દ માટે પોતાનું દિલ ખોલે છે. બીજું પગથિયું. બીજા પગથિયામાં આપણે જોઈએ છીએ કે તે અનુભવ કરે છે. વાણી સ્વીકાર્યા પછી મરિયમ સાથે શું થયું? આ વાણી જે દૂત દ્વારા કહેવામાં આવી હતી તેમાં તેની શ્રદ્ધાનું પ્રદાન થયું. આપણે ભૂતકાળમાં શીખ્યા. રોમનો પત્ર અધ્યાય 10 કડી 17 કહે છે, એટલે શ્રદ્ધા પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી આવે છે. એટલે શ્રદ્ધા પ્રભુની વાણી સાંભળવાથી આવે છે. તેણે પોતાનું હૃદય ખોલ્યું અને એ જ રીતે જ્યારે તમે તમારું હૃદય ખોલો છો અને પ્રભુની વાણીને ગ્રહણ કરો અને મૂળ રોપાય છે ત્યારે તમને શ્રદ્ધાનું પ્રદાન થાય છે. એટલે આપણે જોયું, તેણે શબ્દ ગ્રહણ કર્યો, તેની આગળ દિલ ખોલ્યું, તેણે પ્રતિકાર ન કર્યો, તેણે દલીલ ના કરી. ઈસુની જય. તેણે કારણ ન પૂછ્યું, તેને કોઈ શંકા કે અવિશ્વાસ ન જાગ્યો કે વિરોધ ન કર્યો, પરંતુ તેને સ્વીકારી. એટલે જ્યારે પ્રભુ દ્વારા રેમા શબ્દ ઉચ્ચારાય છે, તમે તેને સ્વીકારો છો. આ શબ્દ તમારામાં શ્રદ્ધાનું પ્રદાન કરે છે. ત્રીજું પગથિયું કયું હતું? ત્રીજું પગથિયું એ જે અનુભવ હતો તેના પર મરિયમનો પ્રત્યુત્તર વાળવાની તૈયારી. એટલે રેમા શબ્દ આપવામાં આવ્યો, શ્રદ્ધાનું પ્રદાન થયું અને હવે તેનો પ્રત્યુત્તર એ શ્રદ્ધા. આમ ચમત્કાર કરવાની શક્તિને છૂટી મુકાય. ક્યારે? જ્યારે પ્રભુની વાણી તમને આપવામાં આવી ત્યારે. હું પ્રભુની ઉચ્ચારેલ વાણી વિશે કહું છું. હવે દેવદૂત પણ કહે છે, ઈશ્વર માટે કશું અશક્ય નથી. બીજા શબ્દોમાં કહીએ તો કોઈ પણ ઈશ્વરીય વાણી રદ બાતલ થતી નથી. બીજા શબ્દોમાં કહીએ તો પ્રભુની ઉચ્ચારેલ દરેક વાણીમાં પરિપૂર્ણતાની શક્તિ સમાયેલી છે. જે પણ કાર્ય સોંપવામાં આવ્યું હશે તેને પૂર્ણ કરવામાં આવશે. એનો અર્થ એ થાય છે કે જ્યારે આપણે પ્રભુની વાણી સ્વીકારીએ છીએ તે શ્રદ્ધા પ્રદાન કરે છે. આપણી શ્રદ્ધા અથવા શ્રદ્ધાનો પ્રત્યુત્તર વાણીમાં રહેલી પ્રભુની ચમત્કાર કરવાની શક્તિને ખોલી દે છે. ચાલો પ્રાર્થના કરીએ. પિતા, અમે તમારો આભાર માનીએ છીએ કે પ્રભુની વાણી, પવિત્ર બાઇબલ એ પ્રભુની વાણી છે, પરંતુ તે લોગોસ, ગ્રીક શબ્દ લોગોસ એટલે તર્કસંગત અથવા કારણ. જ્યારે અમે તેની પર મનન ચિંતન કરીએ અને પવિત્ર આત્મા તેની સમજ આપે છે અને જ્યારે તે બોલાય છે ત્યારે એ રેમા શબ્દ બની જાય છે. એટલે જ્યારે આપણે વાણીને પોતાની બનાવીએ છીએ. ઈશ્વરનો જય. આપણે ઉચ્ચારેલ રેમા શબ્દ કોઈ પણ દલીલ વગર, કોઈ પણ પ્રતિકાર વગર, કોઈ પણ શંકા વગર કે કારણ વગર હૃદયના ઊંડાણમાં સ્વીકારવી પડશે. સ્વર્ગીય પિતા, જેમ આ વ્યક્તિ
પ્રભુની વાણીને સાંભળે છે. અભિષેક થયેલ પવિત્ર આત્મા આ વાણીમાં કાર્ય કરે છે અને કુમારી મરિયમની જેમ આ વ્યક્તિને વાણીનો સ્વીકાર થાય છે. ઈશ્વરનો જય. વાણી તમારી પૂરી શક્તિથી ભરાઈ જાય છે. અત્યારે આ વાણી વ્યક્તિનો વિશ્વાસ જગાવી રહી છે. વાણીમાં સશક્તિકરણ છે. જેમ કુંવારી મરિયમે વાણીનો પ્રત્યુત્તર આપ્યો હતો કે હું તો ઈશ્વરની દાસી છું, તારી વાણી મારા વિશે સાચી પડો. પ્રભુ, અમને આ શીખવ્યા બદલ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુના નામમાં હું કહું છું, છુટકારો પામો. ઈશ્વરના નામમાં છુટકારો પામો. જ્યારે હું આમ બોલું છું, દરેક શૈતાની શક્તિઓ નષ્ટ પામી છે. લુકનો ગ્રંથ અધ્યાય 13 કડી 10 આગળ પ્રમાણે કહ્યું તેમ, જેમ આ વાણી બોલ્યો છું અને તમે એ વાણી સ્વીકારો છો, તમે દરેક શૈતાની શક્તિથી મુક્ત થયા છો. તમે દરેક શાપથી મુક્ત થયા છો. દરેક અછતથી મુક્ત થયા છો. તમે દરેક માંદગી અને રોગથી મુક્ત થયા છો. તમે પવિત્ર આત્માના અભિષેકથી આશીર્વાદિત થયા છો. તમારા જીવનમાં આશીર્વાદિત થયા છો, જેથી તમે દુનિયા માટે આશીર્વાદરૂપ બનો. હું દરેક સ્પર્ધા તોડવા આવ્યો છું. હું સંપૂર્ણ જીત માટે બોલું છું. હું સંપૂર્ણ હિંમત, વિજય અને આત્મવિશ્વાસના આત્મા સાથે બોલું છું. અભિષેક તમારામાં વહી રહ્યો છે, જેણે દરેક હતાશાને નષ્ટ કરી છે, દરેક પ્રકારનો જુલમ નષ્ટ કર્યો છે. ઈશ્વરના નામમાં આમેન, આમેન એન્ડ આમીન. જ્યારે તમે આમીન બોલો છો, તમે વિશ્વાસ કરો છો અને સંમત થાઓ છો અને તમે તેનો સ્વીકાર કરો છો. તમે ચમત્કાર માટે તૈયાર થયા છો. આમેન.